પાલનપુર હાઈવે પરથી જીવદયા પ્રેમીઓએ બાતમીના આધારે ટ્રકમાં ગેરકાયદે કતલખાને લઈ જવાથી ભેંસો અને પાડાને ઉગારી લીધી હતી। પાલનપુરના જીવદયા પ્રેમી પ્રિતેશ જોશીને એવી બાતમી મળી હતી કે સિદ્ધપુર પાસેથી એક ટ્રકમાં ગેરકાયદે ભેંસો અને પાડાઓ કતલખાને લઈ જવામાં આવનાર છે। જે માહિતીના આધારે જીવદયા પ્રેમીઓએ પોલીસ સાથે મળી સિદ્ધપુર પાસે વોચ ગોઠવી હતી અને ત્યાંથી બાતમીવાળી ટ્રકને આંતરી તપાસ કરતા ટ્રકમાંથી 12 ભેંસો અને એક પાડો મળી આવતા ટ્રક ચાલક અકરમ ખાન સિંધીની પૂછપરછ કરાઈ હતી, જેમાં તેણે તમામ પશુઓને ગેરકાયદે કતલખાને લઈ જવાતો હોવાની કબૂલાત કરી હતી। તેથી પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી। કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે એક ટ્રક ભેંસોની ભરેલી ટ્રક પકડી છે, એ આધારે પોસ્ટ આવેલા તો આ બાબતે પ્રજ્ઞેશભાઈ અરુણભાઈ જાની રહે સિદ્ધપુર રણકોળવાળાઓએ કાયદેસરની ફરિયાદ આપેલ છે। જે ટ્રક પકડેલ છે તેનો નંબર છે RJ19GD 2997, જેમાં ભેંસો નંગ 12 ને એક પાડો મળી આવેલ છે અને જેની કાયદેસરની IPC કલમ 279 તથા MA કલમ 177-184 અને પશુ ક્રૂરતા અધિનિયમ કલમ 11 તથા પશુ સંરક્ષણ અધિનિયમ કલમ 568 મુજબ પોસ્ટેઓશ્રીએ ગુનો નોંધી આગળની તપાસ અમલ આપેલ છે।